તમારા બધાને ખૂબ ખૂબ સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી અને શાકભાજીથી ભરપૂર એવો એકદમ ઝડપથી તૈયાર થઈ જતો વેજીટેબલ પુલાવ બનાવશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક અને શેર પણ જરૂરથી કરજો। તો સૌપ્રથમ વેજીટેબલ પુલાવ બનાવવા માટે મેં અહીં 1 વાટકી બાસમતી ચોખા લીધા છે। હવે ચોખાને એક વાસણમાં કાઢી 2 થી 3 વાર પાણીથી ધોઈને સાફ કરી લઈએ। તો ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે। હવે ચોખામાં પાણી એડ કરી ચોખાને 20 થી 25 મિનિટ સુધી પલળવા દેશું, જેથી પુલાવ બનાવીએ તેમાં ચોખા એકદમ ખીલેલા બને અને આપણો પુલાવ જલ્દીથી ચડી પણ જાય। હવે પુલાવમાં એડ કરવાના શાકભાજી જોઈ લઈએ। તો મેં અહીં શાકભાજીમાં 1 ગાજરને આ રીતે કટ કરીને લીધું છે, અડધા કેપ્સિકમના આ રીતે લાંબા સ્લાઇસ કરીને લીધા છે, 1 નાની સાઇઝની ડુંગળીના સ્લાઇસ, 1 મીડિયમ સાઇઝના બટેકાના નાના ટુકડા, 1 નાનું ટમેટું કટ કરીને લીધું છે અને અડધી વાટકી જેટલા લીલા વટાણા લીધા છે। સાથે 3 જેટલા તીખા લીલા મરચાંને આ રીતે મોટા કટ કરીને લીધા છે। ગરમ મસાલામાં 1 બાદિયું અને 2 લવિંગ લીધા છે અને 7 થી 8 જેટલા કાજુ અને 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે। કાજુ અને સિંગદાણા એકદમ ઓપ્શનલ છે, જો ટેસ્ટ પસંદ હોય તો જ એડ કરવા। અને વઘાર માટે મીઠો લીમડો લીધો છે। હવે 25 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચોખા પણ પલળી ગયા છે। હવે પુલાવ બનાવવાનું શરૂ કરીએ। આજે આપણે પુલાવ એકદમ ઝડપથી અને સરળતાથી બનાવશું, તેથી કુકરનો ઉપયોગ કરશું। તો તેના માટે કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું। હવે કુકરમાં 1 પાવરા જેટલું તેલ એડ કરશું અને તેની સાથે 2 ચમચી જેટલું ઘી પણ એડ કરશું। ઘી એડ કરવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તમે એકલું તેલ અથવા તો એકલા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો। હવે તેલ અને ઘીને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે તેલમાં લવિંગ અને બાદિયું એડ કરી દેશું, 1 ચમચી જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ। હવે આપણે જે સિંગદાણા અને કાજુ લીધા છે તે તેલમાં નાખી થોડા તળી લેશું। તો કાજુ અને દાણા થોડા તળાઈ ગયા છે। હવે મીઠા લીમડાના પાન નાખશું અને લીલા મરચાંને પણ એડ કરી દેશું। લીલા મરચાંને તેલમાં નાખી સાતળી લઈએ। હવે વઘારમાં ડુંગળી એડ કરશું અને ડુંગળી પણ 1 મિનિટ સુધી તેલમાં સાતળી લેશું। તો ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે અને ડુંગળીનો કલર પણ થોડો બદલાઈ ગયો છે। હવે આપણે જે શાક લીધા છે તે બધા જ તેલમાં એડ કરી દેશું। તો શાક એડ થઈ ગયા છે। હવે શાકભાજીને તેલમાં 2 મિનિટ સુધી સાતળી લેશું। તો બધા જ શાક સારી રીતે સતળાઈ ગયા છે। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને એકવાર સારી રીતે મિક્સ કરી કુકરને ઢાંકીને 1 મિનિટ સુધી ગેસની ફ્લેમ ધીમી કરી શાકને ચડવા દેશું। 1 મિનિટ પછી જોઈએ તો શાક થોડું સોફ્ટ થઈ ગયું છે। હવે બીજા મસાલા એડ કરી દઈએ। તો પહેલાં અડધી ચમચી આદુની પેસ્ટ નાખશું, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો। હવે એકવાર મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું એડ કરશું। મેં લીલા મરચાં નાખ્યા છે તે એકદમ તીખા છે, તેથી મેં અહીં લાલ મરચાંનો ઓછો ઉપયોગ કર્યો છે, પરંતુ તમે સ્વાદ પ્રમાણે લાલ મરચાંનો ઉપયોગ વધારે કે ઓછો કરી શકો છો। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। તો મસાલા શાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે પાણી એડ કરશું। તો આપણે જે વાટકીથી ચોખા લીધા છે તે જ વાટકીના માપથી 1.5 વાટકી પાણી કુકરમાં એડ કરશું। તો આપણે જેટલા પણ ચોખા લઈએ તેનાથી 1.5 ગણું પાણી લેવાનું છે। આપણે આ પુલાવ કુકરમાં બનાવીએ છીએ, તેથી પાણીનો ઉપયોગ ઓછો થશે, પરંતુ જો તમે પુલાવને તપેલામાં કે પછી કડાઈમાં બનાવતા હોય તો પાણી ચોખા કરતાં 3.5 ગણું લેવું। એટલે કે 1 વાટકી ચોખા લીધા હોય તો 3.5 વાટકી પાણી લેવું। તો પાણીનું આ માપ એકદમ પરફેક્ટ છે, તેથી આ માપ ખાસ ધ્યાન રાખવું, જેથી પુલાવ એકદમ ખીલેલો બને। તો પાણી એડ થઈ ગયું છે। હવે પુલાવને થોડોક ખાટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું
અને બીજું લીંબુનો રસ એડ કરવાથી પુલાવ છૂટો છૂટો બનશે અને ચોખા એકબીજા સાથે ચોટશે પણ નહીં. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી બધું જ પાણી કાઢી કુકરમાં એડ કરી દઈશું. હવે એકવાર ચમચાથી હળવેથી મિક્સ કરી લેશું અને હવે પાણીને ઉકળવા દેશું. અને આ સમયે એકવાર ચાખી લેવું, જો કાંઈ પણ મીઠું કે ઓછું લાગતું હોય તો તે એડ કરી દેવું. તો પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી એક સીટી કરી લઈએ અને એક સીટી થાય એટલે તરત જ ગેસ બંધ કરી દેવું, કેમ કે હજી કુકરની અંદર પ્રેશર હોય તેનાથી પણ શાક અને ચોખા ચડશે અને જો વધારે સીટી કરશો તો પુલાવ ખીચડી જેવો થઈ જશે. તેથી એક સીટી થાય એટલે તરત જ ગેસ બંધ કરી દેવો અને સીટી થઈ જાય પછી કુકરને તરત જ ન ખોલવું. કુકરમાંથી બધી જ હવા નીકળી જાય પછી કુકરને ખોલવું અને જ્યારે પુલાવને જમવા માટે લેવો હોય તે સમયે જ કુકર ખોલવું, જેથી પુલાવ ગરમ રહે. તો કુકરની એક સીટી થઈ ગઈ છે અને 10 મિનિટ પછી જોઈએ તો કુકરમાંથી બધી જ હવા પણ નીકળી ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે પુલાવ સરસ ચડી ગયો છે અને પાણી પણ બિલકુલ નથી રહ્યું. હવે પુલાવમાં ઉપરથી ધાણા ભાજી એડ કરી દેશું અને એકવાર હળવેથી પુલાવને મિક્સ કરશું. તો આપણો ગરમા ગરમ અને સ્વાદથી ભરપૂર એવો વેજીટેબલ પુલાવ બનીને તૈયાર છે. હવે આ પુલાવને સર્વ કરી લઈએ તો તમે જોઈ શકો છો કે પુલાવ એકદમ ખીલેલો બન્યો છે અને સ્વાદમાં તો એકદમ સરસ બન્યો છે. આ પુલાવ તમે દહીંના રાયતા સાથે કે પછી સફેદ કઢી ફુદીનાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો એમ જ પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર મારી આ રેસીપીથી વેજીટેબલ પુલાવ જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.